हेलो स्टूडेंट्स, आई होप बड़ा मजा में आसो। सूचकांक स्वाधी चालू छे। वीक नंबर 10 में टाइप एनो अभ्यास आपने करो। मैं तुमने होमवर्क पण આપી દીધું છે। ભૂલા વગર હોમવર્ક કરજો, બીકોઝ ઇટ ઇઝ અ જેકપોટ। જેકપોટ ટાઈપો છે, 5 માર્કનો છે। વીક નંબર 10 છે, આખી ઇમ્પોર્ટન્ટ છે, બધી ટાઈપ ઇમ્પોર્ટન્ટ છે। चार कॉलमों मेळवा माटे
આપણી પાસે જથ્થો હોવો જોઈએ, અલગથી કોલમ હોવો જોઈએ. તો આ દાખલાનો મૂળભૂત હાર્દ તમને અત્યારે મેં કહી દીધો કે તમારે કુલ ખર્ચ અને ભાવ ઉપરથી જથ્થો મેળવવો પડશે. કુલ ખર્ચ અને ભાવ ઉપરથી જથ્થો અલગથી કરવા છે. અહીંયા એકમ દીઠ ભાવ આપી દીધો છે 18 વર્ષ 2014 એકમ છે, ચાલુ વર્ષ 2015. That is no problem. 18 વર્ષ 2014 આપી દીધો, એનો અર્થ એવો છે કે એમાં જે ભાવ આવ્યો છે અહીંયા જે એકમ દીઠ ભાવ, એ એકમ દીઠ ભાવ છે 18 વર્ષમાં આપણે શું કહી દેશું એને P0. 18 વર્ષ એટલે 0, ભાવ એટલે P. કુલ ખર્ચ આપી દીધો તો કુલ ખર્ચ એટલે શું થઈ ગયું? ધારો કે આ P0 હોય, આ જથ્થો Q0 હોય, તો કુલ ખર્ચ એટલે P0 Q0 થઈ ગયું ને. આધાર વર્ષનો કુલ ખર્ચ હોય તો P0 Q0 કહેવાય, ચાલુ વર્ષનો કુલ ખર્ચ હોય તો P1 Q1 કહી દેવાય, ચાલુ વર્ષનો ભાવ એટલે P1 કહેવાય, આનો કુલ ખર્ચ એટલે P0 Q0 કહેવાય. ચાલ એકમ દીઠ ભાવ આધાર વર્ષનો ભાવ એટલે P, આધાર વર્ષ એટલે 0, P0 આપી દીધું. કુલ ખર્ચ કેને કહેવાય? તો કુલ ખર્ચ એટલે ભાવ અને જથ્થાનો ગુણાકાર, તો કુલ ખર્ચ એટલે P0 Q0 બરાબર. એકમ દીઠ ભાવ ચાલુ વર્ષનો એટલે P1, કુલ ખર્ચ તો કે P1 Q1, ચાલુ વર્ષનો કુલ ખર્ચ હંમેશા P1 Q1. એનો અર્થ એવો થયો કે આપણી બે કોલમો અહીંયા તૈયાર છે, આ બે શું તૈયાર છે, આ કઈ બનાવવાની જરૂર નહીં પડે. જરૂર શું કામ છે આગળ વાત નહીં કરીએ તો P1 Q0, જો P1 આપણી પાસે છે જો અહીં, તો Q0 જુદો નથી, આ Q0 હારીનો ગુણાકાર કરો તો Q0 ક્યાં નથી, તો એ તમારે મેળવવો પડે. કેમ મેળવાય? આ કુલ ખર્ચ જે આધાર વર્ષનો આપ્યો છે તો આને ભાવ વડે ભાગી નાખશું તો જથ્થો મળી જશે. કુલ ખર્ચને ભાવ વડે ભાગો એટલે જથ્થો મળે ને, તમને સમજાય? તો કુલ ખર્ચ ભાગ્યા ભાવ એટલે જથ્થો મળશે. આ દાખલામાં પહેલું કામ કરશું આપણે, કુલ ખર્ચ અને ભાવ આપેલો છે એના ઉપરથી આધાર વર્ષ અને ચાલુ વર્ષ બેનો જથ્થો મેળવી લેશું. પછી આપણી ચાર કોલમ, આ ચાર કોલમ P1 Q0 P0 Q0 P1 Q1 P0 P1, એ ચાર કોલમ મળી જાય એટલે આ ત્રણેય મળી જાય, લાસ્ટ ચાર પાંચ લખીશ અને આ બધા મળી જશે. આ રીતે આપણે આપણે દાખલો કરવા જઈ રહ્યા છીએ. લેટ્સ ગો ફોર ધી આન્સર. જવાબ માટે જાય છે, બરોબર ધ્યાન આપો. સૌ પ્રથમ આપણે સૌપ્રથમ અહીંયા શું આપેલું છે લખી લઈએ. જવાબ સ્ટાર્ટ થાય છે, બરોબર ધ્યાન આપો. અહીં આ જે રકમ આપણે આપેલ હતી એમાં વસ્તુઓના એકમ દીઠ ભાવ અને કુલ ખર્ચ આપેલ છે, કુલ ખર્ચ આપેલ છે. તે પરથી જથ્થો મેળવીશું અને આગળ આવીશું. પહેલા માટે એક સૂત્ર આપણે આપી દઈએ, હમણાં લખ્યું તું એમ જ કે કુલ ખર્ચ એટલે શું? તો કુલ ખર્ચ બરાબર એકમ દીઠ ભાવ, કુલ ખર્ચ બરાબર એકમ દીઠ ભાવ ગુણ્યા જથ્થો. એટલે જથ્થો મેળવવો હોય તો શું થાય? જથ્થો બરાબર કુલ ખર્ચ એને ભાગ્યા, કુલ ખર્ચ ભાગ્યા શું કરવું પડે? એકમ દીઠ ભાવ. થાય છે કે હમણાં સમજે હું ડેરી મિલ્ક પર 5 ડેરી મિલ્ક લેવા જાવ હોય 10 રૂપિયા વાળી, કેટલા રૂપિયા થાય? 50. કુલ ખર્ચ 50 રૂપિયા થઈ ગયો. હું તમને એમ કહું 10 રૂપિયા વાળી ડેરી મિલ્ક તમારે લેવાની છે, હું તમને 60 રૂપિયા આપું છું, કેટલી આવશે? 60 ભાગ્યા 10 તો 6 આવશે, તો એ જથ્થો મળી ગયો. કુલ ખર્ચ ભાગ્યા ભાવ કરો તો જથ્થો મળી ગયો.
બસ એક કામ કરવાનું છે, વેરી ઈઝી, કોષ્ટક બનાવીશું, કોષ્ટક કોષ્ટક ની રચના કરીએ છીએ ધીમે ધીમે, ધ્યાન આપજો. કોષ્ટકમાં સૌપ્રથમ આપણે વસ્તુ આપી છે વસ્તુ બાદ આપણે આધાર વર્ષ 2014 ઓલરેડી તમને કીધું છે, આધાર વર્ષ 2014, આધાર વર્ષ 2014 માં એનો ભાવ આપી દીધો છે P0, અને કુલ ખર્ચ આપી દીધો. કુલ ખર્ચ એટલે એનો અર્થ હતો કે P0 P0 આપી દીધો. તમારે કલમ બનાવવાની છે Q0 ની, તમને રકમમાં P0 Q0 આપી દીધો છે. ચાલુ વર્ષ રકમ આપી દીધું છે ને, નક્કી કરવું પડતું હતું આપણે, તમને યાદ હોય તો. ચાલુ વર્ષ છે 2015 નું, ચાલુ વર્ષનો ભાવ આપી દીધો છે, એનો અર્થ હતો કે P1 આપી દીધું છે આપણને, P1 ઓલરેડી આપણી પાસે છે. હવે તમારે શું મેળવવાનું છે? Q1 મેળવવાનું છે. Q1 એટલે શું? P1 Q1 ના છેદમાં શું કરવું પડે? P1. આ P1 ને આપણે ભાગી નાખશું એટલે આપણને Q1 મળી જશે. અને એ બંને મળી જાય એટલે કે કુલ ખર્ચ ભાગ્યા ચાલુ વર્ષનો કુલ ખર્ચ ભાગ્યા ચાલુ વર્ષની કિંમત આપણે કરશું એટલે Q1 મળશે. હવે આપણે ચાર કલમ આપણે બનાવવાની છે, એ બધા રંગ 1101 વાળી યાદ આવી જાવ તો એ બધા આવી જાય. ચાર કલમ કઈ કઈ? તો કે ભાઈ P1 Q0 જોશે, P0 Q0 જોશે, P1 Q1 જોશે અને P0 Q1 જોશે. ચાલો વસ્તુ આપી દીધી છે, સૌ પ્રથમ છે ઘઉં, ત્યારબાદ ચોખા, બે બે લાઈન મૂકવાની છે તમારે અહીંયા. ઘઉં ચોખા તુવેરદાર અને તેલ, હવે બીજી જે કોલમ છે એટલે કે Q0 ની કોલમ આપણે મેળવીએ છીએ. કુલ ખર્ચ દરેક આપી દીધો છે, તમે રકમમાં જોઈ શકશો 224/16. સૌથી પહેલા ઘઉંનો કુલ ખર્ચ આપી દીધો છે 224, એને બાકી એનો ભાવ કરીશું 16, એટલે આપણને Q0 મળી જશે. Q0 16. એક તમને એક સૂચના છે કે જે પ્રીમિયમ મોકલાવ હોય, પ્રીમિયમ માટે તમારે પેલા દાખલો લખી લેવો અને પછી હું સમજાવતો હોય એ જોતું જવું, પછી કુલ ખર્ચ આપેલો છે 200/16 એટલે કે આ રીતે લખતા જશો, અને પછી આપેલો છે 432 તેલમાં, 432/108 એટલે 4, 100 × 400 = 832 આ રીતે આપણે જશો. ત્યારબાદ P1 ઓલરેડી તમને આપી દીધા છે, ચાલુ વર્ષના ભાવ 1840/120 અને 120 ડાયરેક્ટ લખી નાખો, 18, 40, 120 ને 120. ઓકે, ધેટ ઇઝ ક્લિયર? આ તમને આપી દીધું છે, ચાલુ વર્ષનો ભાવ આપી દીધો છે. હવે ચાલુ વર્ષનો કુલ ખર્ચો એ આપી દીધો, કુલ ખર્ચ અને જથ્થા મળે, ભાવ મળે, ભાવ મળે, મેં તમને સમજાવી દીધું. હવે આવડી જવું જોઈએ કુલ ખર્ચ છે એ
ભાગ્યા 18 270 ભાગ્યા 18 આપણે કરીએ તો આપણને મળશે 15 ત્યાર પછી જે આપણે કુલ ખર્ચ આપેલો છે 200 છે 200 ભાગ્યા કરવાનું છે 40 એટલે 5 4 20 એટલે 5 મળશે ત્યારબાદ આપેલો છે 360 360 ભાગી 120 એટલે દિવ્યક્તિ 12 3 36 3 ત્યારબાદ આપેલું છે 600 600 ભાગ્યા 120 એટલે 5 12 50 60 હવે આપણે ચાર કરો કરી દીધું p0 q0 p1 q1 હવે તમે કયો જવાબ છે ભાઈ p1 q0 p1 અને q0 ગોતવાની p1 q0 આ બે નો ગુણાકાર કરી કરવા q0 મળી ગઈ અહીંયા હા તો આ બે નો ગુણાકાર થશે p1 q0 18 ગુણ્યા 14 18 ગુણ્યા 14 એટલે આવશે સૌથી પહેલા 252 18 ગુણ્યા 14 252 આ દાખલામાં ખાસ તમારે ધ્યાન રાખવાનું છે કે બરોબર નજર અહીંયા ટકાવી રાખવાની છે મેં તમને પહેલા સમજાવ્યું છે ફરી પાછું કહી દઉં p1 q0 ના બે નો ગુણાકાર કરતો જવાનું છે ચોકે ચોકે 40 મલ્ટીપ્લાય બાય 4 વિલ બી 160 40 ગુણ્યા 4 160 120 ગુણ્યા 2 240 અને 120 ગુણ્યા 4 12 45 420 પહેલી કોલમ પર કે p0 q0 આપી દીધી છે ભાઈ p0 q0 એટલે કુલ ખર્ચ આધાર વર્ષનો કુલ ખર્ચની કોલમ એટલે આ ઉપર બધા લેતા એ નાખવાના દે વ્યક્તિ કાઈ ગણતરી કરવાની જરૂર નથી એટલે 224 140 200 432 લખી નાખવાના ડાયરેક્ટ 224 140 200 400 આ કોલમ બનાવવાની જરૂર નથી આપેલી છે બરોબર છે p1 q1 તો તમે એ આપેલી છે બનાવવાની જરૂર નથી 270 200 300 60 600 270 200 300 60 600 હવે p0 ને q1 બનાવી પડશે ભાઈ બધું તૈયાર ન મળે p0 q1 આ p0 નું આ q1 આ ગુણાકાર કરવાનું છે એટલે 16 ને ગુણ્યા 15 કરવાનું 16 ગુણ્યા 15 એટલે 240 15 15 225 થાય ને ધીમે ધીમે બધું 15 ઉતરે છે 16 ગુણ્યા 15 એટલે જે ના આવે તો ચિંતા નથી કેલ્ક્યુલેટર આપણી પાસે છે ઉપયોગ કરી રાખવા એટલે અહીંયા 16 ગુણ્યા 15 240 35 એને ગુણ્યા તમારા 5 કરવાનું છે તો 35 5 175 ચાલો પછી 100 ગુણ્યા 3 એ તો આવડે જ આપણને 300 પછી 108 ગુણ્યા 5 તો 540 આ ત્રણેયનો સરવાળો મળી જાય એટલે આપણે પરફેક્ટ જવાબ બીજા મેળવી શકશો ચાલો બરોબર છે તો આ બધાનો આપણે સરવાળો કરીશું એટલે આપણો દાખલો આગળ વધશે ચાલો 252 160 240 480 નો સરવાળો કરશો એટલે 1132 થશે શાંતિથી કરશો આ બધાનો સરવાળો કરશો એટલે 996 આ બધાનો સરવાળો આપણે કરીએ એટલે 1430 અને 1255 છેલ્લો જે સરવાળો છે એ છે 1255 આ કામ થઈ ગયું ચાર કોલમ મળી ગઈ લાસ્ટ ટાઈમ પાસે વિશે મળી જવાના છે અર્થઘટન કરવાનું છે સૌ પ્રથમ આપણે લાસ્ટ ટાઈમ નો સૂત્રાંક મેળવીશું બરોબર ધ્યાન આપો અને પછી અર્થઘટન કરી નાખશું ચાલો સૌ પ્રથમ લાસ્ટ ટાઈમ નો સૂત્રાંક એવું રેડી લાસ્ટ ટાઈમ નો સૂત્રાંક લાસ્ટ ટાઈમ નો સૂચકાંક એને આપણે IL તરીકે ઓળખીએ છીએ લાસ્ટ પેરના સૂચકાંકનું સૂત્ર શું હવે તમને આવડી ગયું છે હજાર યાદ રાખવાના છે 1000 યાદ રાખી લ્યો P અને Q લગાડો P1 Q0 P0 Q0
अंदर सिग्मा मुके दियो सिग्मा पी वन क्यू जीरो सिग्मा पी जीरो क्यू जीरो गुणिया सो चलो आगे बढ़िए सिग्मा पी वन क्यू जीरो तो तुम्हें जो सको तो सिग्मा पी वन क्यू जीरो आपके पास अच्छा 1132 1132 पी जीरो क्यू जीरो 996 એટલે આપણી પાસે એને ગુણ્યા 100 એટલે IN બરાબર તમને મળશે 113.654 ત્રણ આંકડા સુધી પેલા લખી નાખો આ રીતે બધા યાદ રાખવાનું છે હંમેશા 113.654 આવી ગયું ત્રીજો આંકડો 5 અથવા 5 થી મોટો હોય તો આગળ એક ઉમેરાય બાકી ઉમેરાય નહીં એટલે IN બરાબર પહેલો જવાબ આપણે આપી દીધો 113.56
साबड़ी ये बदल आपका